સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે. નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મસાલા મખાના એટલે કે કમળના બી લોટસ સીડ્સ કેવી રીતના બનાવવા તે જોશું. અને આને વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકાય છે અને વજન ઘટાડવામાં જો ખાવામાં આવે તો વજન પણ ઘટે છે. તો આને કેવી રીતના બનાવવા તે ચાલો જોઈ લઈએ. મસાલા મખાના બનાવવા માટે મેં અહીંયા 50 ગ્રામ મખાના લીધા છે, દેશી ઘી લીધું છે, કાશ્મીરી લાલ મરચું, સંચળ પાવડર, સિંધવ નમક, શેકેલ જીરાનો પાવડર, દળેલી ખાંડ અને આમચૂર પાવડર. હવે આ મખાના મસાલા કેવી રીતના બનાવવા તે જોઈ લઈએ આપણે. આ બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, એકદમ આપણે લઈએ એટલે મોઇસ્ચરનો ભાગ હોય આવી રીતના પોચા જ આવે છે. એને આપણે શેકીને પહેલાં કડક કરશું. ગેસ ઓન કરી અને 1 ટેબલ સ્પૂન ઘી લેશું. મખાના લઈ લેશું. એકદમ સ્લો ગેસ ઉપર ધીમે ધીમે તેને શેકતા રહેશું. આ મખાના કેલ્શિયમથી એકદમ ભરપૂર હોય છે અને સાથે સાથે હેલ્ધી પણ હોય છે. આ મખાનાને કમળના બી લોટસ સીડ્સ પણ કહે છે અને ખૂબ જ હેલ્ધી હોય છે. આવી રીતના મસાલાવાળા મખાના તમે ના બનાવ્યા હોય તો ચોક્કસ ટ્રાય કરજો અને ધીમે ધીમે શેકતા રહેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણા મખાના એકદમ કડક એવા સરસ થઈ ગયા છે તૈયાર. હવે આપણે તેમાં મસાલા નાખશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખશું અત્યારે. ને તેમાં આપણે 1/2 ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 1 ટીસ્પૂન આમચૂર પાવડર, 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું લીધું છે એટલે એકદમ કલર સરસ આવે, 1 ટીસ્પૂન સંચળ પાવડર, 1 ટીસ્પૂન સિંધવ નમક લીધું છે કારણ કે આપણે આ વ્રત કે ઉપવાસમાં ખાવું હોય તો પણ ઉપયોગમાં આવે એટલે આપણે સિંધવ નમક લીધું છે. 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ લીધી છે એટલે ચટપટો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો તમને ખાંડ ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને બધું સરસથી મિક્સ કરી દેશું. બધું એકદમ સરસ મિક્સ કરી દેશું. આને તમે સાંજના નાસ્તામાં પણ બાળકોને આપી શકો છો અને ઘણીવાર સાંજે નાની એવી ભૂખ હોય તો પણ તમે એન્જોય કરી શકો છો. એકદમ સરસ મખાના આપણા તૈયાર છે. સર્વિંગ બાઉલમાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા મસાલા મખાના. આને તમે વ્રત ઉપવાસમાં કે એમનેમ પણ ખાઈ શકો છો. તો કેવો લાગ્યો વિડીયો તે કોમેન્ટ કરીને ચોક્કસ કહેજો. વિડીયો સારો લાગે તો લાઈક ને શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવજો. આવજો ફ્રેન્ડ્સ.